વેલકમ બેક ટુ ડિમ્પલ્સ ડિશિસ। આજે આપણે મિક્સ વેજ સૂપ કે જે ડાયટ સૂપ તરીકે આપણે આજે બનાવવાના છીએ, ખાસ કરીને વેટ લોસ કરવામાં અને શિયાળાની સિઝનની અંદર શરદી ઉધરસથી બચવા માટે પણ તમે આ વેજ સૂપ લઈ શકો છો। અને જો તમે ડાયટને ફોલો કરતા હોય તો તમારા માટે આ ખરેખર બ્લેસીસ પ્રૂવ થશે। માત્ર 1 થી 2 મહિનાની અંદર તમે તમારું ચોઈસને અકોર્ડિંગ વેટ લોસ કરી શકો છો, એવું જ આ વેજ સૂપ છે। અને જેટલું ભાવે તેટલું તમે આ વેજ સૂપ લઈ શકો છો તમારા ડાયટમાં। તો આ વેજ સૂપની રેસીપી મેં ખૂબ જ ઇઝી મેથડથી અને ઘરમાં અવેલેબલ હોય એવી જ વસ્તુઓથી બનાવેલી છે। તો ચલો મારી સાથે આજે બનાવીએ વેજ સૂપની રેસીપી। જેના માટે મેં થોડા વેજીટેબલ્સમાં સ્વીટ કોર્ન, વટાણા, ટમાટર, ફ્લાવર, ચોળી, ગાજર, કોબી અને લીલો કાંદો લીધો છે। થોડું આદું, લીલું લસણ અને લીલી ડુંગળીના ગ્રીન પાંદ હોય છે એને પણ સમારીને લીધા છે। આમાં તમે વધઘટ કરી શકો છો। 50 ગ્રામ જેટલું બટર, 1 ચમચી જેટલો કોર્ન સ્ટાર્ચ પાવડર છે, તમે અહીંયા આરારોટનો યુઝ કરી શકો છો। 1 ચમચી તીખાની ભૂકી જે મરી પાવડર કહી શકાય અને 1 ચમચી કે ટેસ્ટના અકોર્ડિંગ સોલ્ટ। હવે આપણે સૌથી પહેલાં જે કોર્ન સ્ટાર્ચ પાવડર લીધો છે એની સ્લરી બનાવવાની છે, તો થોડું પાણી એડ કરી મિક્સ કરી દઈશું જેથી આસાનીથી એની સ્લરી બની જાય। માત્ર આપણે આ સૂપને થોડું થીક કરવાનો યુઝ કરવાના છીએ, જો ન ઈચ્છો તો હટાવી શકો છો। હવે આગળની પ્રોસેસ, એક પેનની અંદર હું અહીંયા લીધેલું બટર એડ કરી રહી છું। તમે બટરની જગ્યાએ ઓઇલનો યુઝ કરી શકો છો અને એમાં થોડી ક્વોન્ટિટી ઓછી પણ રાખી શકો છો। હવે થોડું બટર ગરમ થવા દેવાનું છે। બટર ગરમ થઈ જાય એટલે સૌથી પહેલાં આપણે અદરકના જે ટુકડા લીધા છે એડ કરવાના છે। બધા જ વેજીટેબલ્સની ક્વોન્ટિટી તમે વધઘટ કરી શકો છો, એટલે મેં ક્વોન્ટિટી નથી બતાવેલી। હવે એની અંદર મેં લીલું લસણ લીધું છે, એનો યુઝ કરવાનો છે। તમે લસણ ન ઈચ્છો તો સ્કીપ કરી શકો છો। થોડું આપણે એને ચલાવવાનું છે અને એકદમ આ લો મીડિયમ ફ્લેમ પર આને આપણે આ પ્રોસેસ કરવાની છે। હવે સૌથી પહેલાં આપણે જે થોડા હાર્ડ વેજીટેબલ્સ હોય એડ કરીશું। એમાં સૌથી પહેલાં હું ગાજરને એડ કરી રહી છું, કેમ કે એને થોડું સોફ્ટ થવામાં વાર લાગે છે। ત્યારબાદ ચોળી એડ કરી રહી છું। ફરી એકવાર કહું છું, આની ક્વોન્ટિટી વધઘટ કરી શકો છો। ત્યારબાદ હું કાંદાને એડ કરી રહી છું। હવે આ ત્રણેય સબ્જીને આપણે મિક્સ કરી લઈશું, ચલાવી લઈશું। અને હા મિત્રો, બટરની ક્વોન્ટિટીમાં પણ થોડો ઘટાડો કરવો હોય તો કરી શકો તમે। હવે હું આને ઢાંકી અને માત્ર 2 થી 3 મિનિટ માટે લો મીડિયમ ફ્લેમ પર રાખીશ, તો આપણી જે હાર્ડ સબ્જી છે થોડી સોફ્ટ થઈ જશે। 2 મિનિટ થઈ ગઈ છે અને થોડી સોફ્ટ પણ થઈ ગઈ છે, તો હવે એને ચલાવી લેશું અને બાકીની સબ્જી આપણે એડ કરવાની છે। તો સૌથી પહેલાં ફ્લાવર, ત્યારબાદ આપણે કોબીઝ એડ કરીશું, ત્યારબાદ ટમેટાને એડ કરીશું અને ફરીથી આને મિક્સ કરી લેવાનું છે। આમાં કોઈ સબ્જી ન ઈચ્છો તો પણ સ્કીપ કરી શકો છો અને ફરીથી 2 મિનિટ માટે ઢાંકી અને થોડું સોફ્ટ થવા દઈએ। 2 મિનિટ થઈ ગઈ છે, તો એકવાર ચલાવી લેશું। ત્યારબાદ આની અંદર મેં થોડા સોફ્ટ વટાણા, અત્યારે સિઝન છે તો અવેલેબલ હોય છે, તો વધારે બાફવાની જરૂર નથી એટલે લાસ્ટમાં એડ કરેલા છે। અને સ્વીટ કોર્ન જે મારી પાસે પડેલી હતી, તમારી પાસે ન હોય તો સ્કીપ કરી શકો છો, પરંતુ સ્વીટ કોર્નનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે એટલે મેં એડ કરેલી છે। આમાં પણ વધઘટ કરી શકો છો। બધું ચલાવી લેશું। ફરીથી આને 2 થી 3 મિનિટ માટે આવી જ રીતે સોફ્ટ થવા દેશું। 2 મિનિટ થઈ ગઈ છે, ફરીથી ચલાવી લેવાનું છે। મેં અહીંયા જે લીલી ડુંગળીના પાન લીધા હતા એને આમાં એડ કરી રહી છું। ખૂબ જ ટેસ્ટી આપણી વેજ સૂપ બને એટલા માટે મેં આ પાંદડાનો યુઝ કરેલો છે। અને ત્યારબાદ ટેસ્ટના અકોર્ડિંગ કે 1 ચમચ જેટલું સોલ્ટ, અહીંયા તમે બ્લેક સોલ્ટનો યુઝ કરી શકો છો અને 1 ચમચ જેટલો મરી પાવડર મેં એડ કરેલો છે। હવે આપણે મિક્સ કરી દઈશું બધું। અહીંયા તમે જો લીંબુ એડ કરવા માગતા હોય તો 1 ચમચ જેટલો લીંબુનો રસ એડ કરી શકો છો। હવે અહીંયા આપણે આ સૂપની અંદર 4 ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે। તમે જો વધુ લિક્વિડ ફોર્મમાં સૂપ
પીવા માગતા હોય તો 5 થી 6 ગ્લાસ જેટલું પાણી એડ કરી શકો છો. એની ક્વોન્ટિટી તમારા ચોઈસને અકોર્ડિંગ રાખી શકો. મેં અહીંયા 4 ગ્લાસ જેટલું પાણી એડ કરી દીધું છે. હવે એને ચલાવી અને એકદમ લો મીડિયમ ફ્લેમ પર 5 મિનિટ માટે ઢાંકી અને એને બોઇલ થવા દેવાનું છે. માત્ર આપણે બોઇલ જ કરીશું. બોઇલ થઈ ગયું છે તો હવે આપણે આની અંદર છે કોર્ન સ્ટાર્ચ પાવડરની સ્લેરી તૈયાર કરેલી છે, ધીમે ધીમે એડ કરીશું. એકસાથે એડ નહીં કરીએ, થોડી થોડી એડ કરતા જશું ને ચલાવતા જશું. માત્ર આ સૂપનો ટેસ્ટ સારો આવે અને ટેસ્ટમાં થોડું ચેન્જ લાગે, થોડું થીક લાગે એ માટે હું આ એડ કરી રહી છું. તમે ન ઈચ્છો તો આને હટાવી શકો છો. આવી રીતે 2 મિનિટ રાખ્યા બાદ લાસ્ટમાં ધાણા એડ કરી હવે આપણે ગેસની સ્ટીમ બંધ કરી દઈશું. આપણું ઓલમોસ્ટ સૂપ રેડી થઈ ગયું છે. તો હવે સર્વ કરવા માટે એક મોટા બાઉલમાં લઈ લઈશું. આપણે એક મોટા બાઉલમાં લઈ એને ઢાંકી અને ગરમા ગરમ ફેમિલી મેમ્બર્સને સર્વ કરી શકીએ. જોઈને મિત્રો કેટલી ઇઝી મેથડ અને ઘરમાં રહેલી વસ્તુઓથી જ આ સૂપ બનાવેલું છે. તમે પણ બનાવો ને શરદીની સિઝનની અંદર ખાઓ, એન્જોય કરો. અને જો વેઇટ લોસ કરવા માગતા હોય તો ખરેખર આશીર્વાદ સમાન સાબિત થશે તમારા માટે. તો તમે જરૂરથી આને ફોલો કરજો, તમને ખૂબ જ ગમશે. અને હા મિત્રો, મને સપોર્ટ જરૂરથી કરજો. થેન્ક યુ.